તો આજ મામલે સંવાદદાતા અને સાથે જ અમારા બ્યુરો ચીફ દેવસિંહ બારણ જોડાઈ ચુક્યા છે. દેવસિંહ, શું કહેશો? જે રીતે રવિન્દ્ર જાડેજા પહેલા જે વિવાદમાં ઘેરાયા હતા, ત્યારબાદ હવે એ જ તસવીર છે. સ્થળ એક જ છે, પરંતુ વ્યક્તિ અલગ છે તેવું ટ્વીટ રવિન્દ્ર જાડેજાએ કર્યું છે. હવે શું કોઈ ચોક્કસ કાર્યવાહી થશે? જી, ક્રિકેટર રવિન્દ્ર જાડેજાએ મોરારી બાપુને ધ્યાનમાં રાખીને અને વન વિભાગને ઉદ્દેશીને એક મહત્વનું ટ્વીટ કર્યું છે. આ મહત્વના ટ્વીટમાં એવી વાત કરી છે કે વ્યક્તિ અલગ અલગ છે, સ્થળ એક જ છે, હવે વન વિભાગ હરકતમાં આવશે કે કેમ, એટલે કે મોરારી બાપુ સામે કાર્યવાહી થશે કે કેમ, એ પ્રકારના પ્રશ્નો ખડા કર્યા છે. આ રવિન્દ્ર જાડેજાના ટ્વીટથી એક પ્રકારનો વિવાદ ફરી પાછો છેડાયો છે. મોરારી બાપુ સામે કાર્યવાહી કરવી કે કેમ, અને મોરારી બાપુ સામે કાર્યવાહી કરવામાં વહીવટીતંત્ર હું ઉતરશે કે વહીવટીતંત્ર કાયદાની આડમાં રહીને, કાયદાના બંધનમાં રહીને મોરારી બાપુ સામે કામ કરશે કે કેમ, એ પ્રકારના સવાલો ઉભા થયા છે. કારણ ખુદ રવિન્દ્ર જાડેજાએ આ પ્રકારના સવાલો ઉભા કર્યા છે. રવિન્દ્ર જાડેજાનું કહેવું એવું છે કે જે સેલિબ્રિટી વ્યક્તિ હોય એને પણ સજા થાય છે, અને ખુદ મને પણ સજા થઈ ચૂકી છે, તો આ સંજોગોમાં મોરારી બાપુ સામે પણ સજા થવી જોઈએ અને મોરારી બાપુને પણ સજા કરવી જોઈએ, એ પ્રકારનું એનું ટ્વીટ છે. રવિન્દ્ર જાડેજાનું વાત કરવામાં આવે તો રવિન્દ્ર જાડેજા સેલ્ફી વિવાદમાં ફસાઈ ચૂક્યા છે. અગાઉ વીટીવીએ આ ઘટનાને ઉજાગર કરી હતી. વીટીવીએ જે રવિન્દ્ર જાડેજા અને એની વાઇફના જે ફોટોગ્રાફ્સ હતા એ ફોટોગ્રાફ્સ એક્સપોઝ કર્યા હતા, અને રવિન્દ્ર જાડેજાએ કેવી રીતે ગીરના જંગલમાં જઈને સિંહની વચ્ચે જઈને કાયદાનું ઉલ્લંઘન કર્યું, વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટનું ઉલ્લંઘન કર્યું, અને ખાસ કરીને ગીર એરિયાની અંદર અને ગીરના આસપાસના સરાઉન્ડિંગ એરિયાની અંદર વન વિભાગ દ્વારા જે પ્રકારનું પ્રતિબંધ લાગવામાં આવ્યો છે, સેલ્ફી પ્રતિબંધ અને સિંહ સાથે ફોટા નહીં લેવાનો જે પ્રતિબંધ છે, એ પ્રતિબંધનો ભંગ કર્યો હતો, અને એના અનુસંધાનમાં વન વિભાગે વીટીવીએ સતત આ પ્રકારની મોહિમ ચલાવી હતી, અને એને કારણે વહીવટી વિભાગ હરકતમાં આવ્યો હતો, અને અનાયસે વીટીવીની મોહિમને કારણે રવિન્દ્ર જાડેજા સામે કેસ દાખલ કરવામાં આવ્યો હતો, અને રવિન્દ્ર જાડેજાની સામે આ કેસની અંદર 3 મહિનાની સજા થઈ શકે એમ હતી, પરંતુ તેમ છતાં પણ વન વિભાગે એને બક્ષીને 20,000 નો દંડ કર્યો હતો અને આ કેસને ભીનું સંકેલ લેવામાં આવ્યું હતું. હવે આ કેસ ફરી પાછો જે બોલ છે એ વન વિભાગના ખેમામાં છે. વ્યક્તિ અલગ છે, વ્યક્તિ મોરારી બાપુ છે, એક પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, એક સમાજની અંદર મહત્વનું નામ ધરાવતા વ્યક્તિ છે, અને મોસ્ટ ઇન્ફ્લુઅન્સ પોલિટિશિયન પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ ધરાવતા વ્યક્તિ છે, તો આ સંજોગોમાં તેની સામે કાર્યવાહી થશે કે નહીં, એ પ્રકારના પ્રશ્નો ઉભા થયા છે. ખુદ રવિન્દ્ર જાડેજાએ પ્રશ્ન કર્યા છે. હવે વન વિભાગ ફરી હરકતમાં આવશે, અને વન વિભાગ સામે પ્રેશર ઉભો થવાનું છે કે સેલિબ્રિટી વ્યક્તિ સામે અથવા તો કોઈ પ્રકારના મોભાદાર વ્યક્તિ સામે કેસ દાખલ કેમ થતો નથી, અને એક સામાન્ય નાગરિક હોય એને વન વિભાગ કેમ જંગલમાં પૂરી દે છે. એક ખેડૂત જે છે એ પોતાના ખેતરની અંદર જ્યારે સિંહને હરસેલે છે ત્યારે એ વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કેમ કરવામાં આવે છે, સેંકડો ખેડૂતોને કેમ જંગલ વિભાગ છે એ જેલમાં પૂરી રહ્યું છે, જ્યારે મોરારી બાપુ જેવા વ્યક્તિ છે જે છડે છોક કાયદાનું ભંગ કરી રહ્યા છે, જે છડે છોક એ પોતા એ લોકોને ઉપદેશ આપી રહ્યા છે કે કેવી રીતે રહેવું, કેવી રીતે આચાર વ્યવહાર કરવો, અને એનો જ આચાર અને એનો જ વ્યવહાર જ્યારે પ્રશ્ન ખડા કરી જાય છે ત્યારે એની સામે કાર્યવાહી કરવી કે નહીં, એ પ્રકારના પ્રશ્નો ખડા કરી જાય છે. તો આ સંજોગોમાં રવિન્દ્ર જાડેજાનું ટ્વીટ છે એ મહત્વનું છે. હવે પ્રશ્ન જે છે એ દળો છે એ વન વિભાગના ખેમામાં છે. વન વિભાગ મોરારી બાપુ સામે કાર્યવાહી કરે છે કે કેમ, અને મોરારી બાપુ છે એ આ મુદ્દે માફી માગે છે કે કેમ, એ પ્રકારના સંજોગો ઉભા થયા છે. જી દેવસિંહ, જો વાત કરીએ, જ્યારે રવિન્દ્ર જાડેજાની તસવીર પણ વાયરલ થઈ હતી, ત્યારબાદ હવે મોરારી બાપુની પણ હવે તસવીર વાયરલ થઈ છે, ત્યારે હવે લાગી રહ્યું છે કે શું કોઈ નિયમ છે તેને કડક બનાવવાની જરૂર છે? જી, ખાસ કરીને ગીરની વાત કરવામાં આવે અને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટની વાત કરવામાં આવે તો કડક નિયમો ઓલરેડી છે જ. વાઇલ્ડ લાઈફ આપણે ભારતની અંદર વાઇલ્ડ લાઈફના પ્રાણીઓને લઈને ખૂબ કડક પ્રકારના નિયમો છે. એની અંદર પ્રાણીઓનું સંરક્ષણ કરવું અને પ્રાણીઓનું હેરાન ના કરવું અથવા તો પ્રાણીઓ સાથે જે પ્રકારનો વ્યવહાર અમાનવીય વ્યવહારની અંદર 3 મહિનાથી લઈને વધારે સજા છે. બીજો મુદ્દો એ છે કે અત્યારે છેલ્લા 1 વર્ષ પહેલા વન વિભાગે સેલ્ફીને લઈને પણ એક પ્રકારનો નિયમ બહાર પાડ્યો છે. જે વ્યક્તિ સેલ્ફી લેશે એને 3 મહિનાની સજા થશે એવા પ્રકારનો નિયમ છે, અને એના અનુસંધાનમાં જ રવિન્દ્ર જાડેજા સામે સજા થઈ હતી. 20,000 રૂપિયાનો દંડ થયો હતો, કારણ કે છેલ્લા કેટલાક સમયથી સિંહ સાથે સેલ્ફી લેવાનું અને જંગલમાં સેલ્ફી લેવાનું વળગણ વધી રહ્યું છે. પ્રવાસીઓ નીચે ઉતરીને સેલ્ફી રહ્યા છે. આ સંજોગોમાં માનવ અને સિંહ વચ્ચેનું અથડામણ ના થાય. આપને અટકાવવા માંગે છું. મુકેશભાઈ આચાર્ય આપણી સાથે જોડાઈ ગયા છે, જે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે. મુકેશભાઈ, આપનું સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. શું કહેશો? જે રીતે કડક નિયમો બનાવાયા છે, પશુઓ સાથે જે રીતે સેલ્ફી ન લેવાનો નિયમ બનાવાયો છે, પરંતુ હવે આ પહેલા રવિન્દ્ર જાડેજાની તસવીર વાયરલ થઈ હતી, ત્યારબાદ મોરારી બાપુની પણ તસવીર વાયરલ થઈ છે, શું છે આપની પ્રતિક્રિયા?
પ્રતિક્રિયા તો એવી છે કે નિયમો તો બધા માટે સરખા હોય, પછી સામાન્ય માણસ હોય, સંત હોય, ક્રિકેટર હોય કે કોઈ સેલિબ્રિટી હોય. હવે આમાં એક વસ્તુ છે કે જ્યારથી આ મોબાઈલ આવેલો છે ત્યારથી આ પ્રકારના બધા બધી માહિતીઓ બધું બહુ સોશિયલ મીડિયામાં ફેલાય છે. હવે આ જે છે એ સેન્ચુરી વિસ્તારની અંદરનો અંદરનો વિસ્તાર છે કે શું એ જરા અમને ચોક્કસ થતું નથી, કોઈની વાડીમાં છે કે શું છે એ જરા આપ જણાવો તો મને ખ્યાલ આવે વધારે. મુકેશભાઈ સવાલ એ થઈ રહ્યો છે કે સેલ્ફી ના લેવા માટે જે નિયમ બનાવાયો છે શું તે ચોક્કસ કોઈ ક્રાઇટેરિયા નક્કી કરાયો છે? ના ના, પણ આ જે છે ને આ વસ્તુ આ ખબર નહીં હવે લોકોમાં એક જાતનો એક એવો ક્રેઝ છે કે સિંહ સાથે ફોટા પાડવા પછી એ કોઈ પણ હોય, પણ આ પ્રકારની પ્રવૃત્તિ બને એટલી જલ્દી બંધ થવી જોઈએ. આ કઈ સારી વસ્તુ નથી, બરાબર છે કે હા આ નિયમ બનાવેલો છે તો પછી આ નિયમનો અમલ પણ એવો જ કડક રીતે થવો જોઈએ પછી એ કોઈ પણ હોય. પણ આ વસ્તુ જે છે ને હવે દિવસે દિવસે કોઈ પણ ના રોડ ઉપર કે સિંહ નીકળ્યા, કોઈની વાડીમાં સિંહ નીકળ્યા, પણ સિંહને હવે હવે છે ને સિંહને થોડું મહત્વ આપવાની જરૂર છે જેથી કરીને આ પ્રકારની વસ્તુઓ થોડી અટકે. બિલકુલ, બધું બહુ લાઇટલી બધી લાઇટલી જ લેવામાં આવે છે. સિંહ સાથેની કઈ પણ વસ્તુ હોય તો એને એક બહુ સામાન્ય ગણવામાં આવે છે જે સામાન્ય ના ગણવી જોઈએ. આ પણ એક બિલકુલ મુકેશભાઈ આભાર વીટીવી સાથે વાતચીત બદલ. તો આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે ક્રિકેટર રવિન્દ્ર જાડેજા અને તેમના પત્ની રીવા બા જ્યારે ગીર ગયા હતા ત્યારે તેમણે તસવીર ખેંચાવી હતી, સિંહ સાથેની સેલ્ફી લીધી હતી, ત્યારબાદ વિવાદ સર્જાયો હતો. મહત્વનું છે કે નિયમ અને કાયદા વિરુદ્ધ જ્યારે સેલ્ફી લીધી હતી ત્યારબાદ તેઓ વિવાદોના કઠેરામાં ફસાઈ ચુક્યા હતા. ત્યારબાદ આ જ તસવીર આવી જ તસવીર કથાકાર મોરારી બાપુની પણ સામે આવી છે. તેને લઈને ક્રિકેટર રવિન્દ્ર જાડેજાએ તેમના ટ્વિટર અકાઉન્ટ પર ટ્વીટ કર્યું છે અને જણાવ્યું છે કે સ્થળ એક જ છે પરંતુ વ્યક્તિ અલગ છે, હવે શું કાર્યવાહી થશે તેના પર સૌ કોઈની નજર છે. ઉલ્લેખનીય છે કે જે રીતે વન વિભાગે આ પહેલા રવિન્દ્ર જાડેજાને દંડ ફટકાર્યો હતો, ખુલ્લા જંગલમાં નીચે ઉતરીને સેલ્ફી લેવા પર પ્રતિબંધ છે તેમ છતાં પણ સેલ્ફી લેવાઈ હતી તેના લઈને દંડ ફટકાર્યો હતો, ત્યારબાદ હવે કથાકાર મોરારી બાપુ પર શું પગલાં લેવાય છે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. તો આ સમગ્ર મામલે કથાકાર મોરારી બાપુએ શું કહ્યું છે આવું એ પણ આપને સંભળાવીએ. मैंने कथा के आयोजकों को कहा था कि मुझे गिरनार की परिक्रमा करनी है. मैं पहले एक परिक्रमा कर चुका हूँ, दूसरी बार भी गया तो मुझे कहा गया कि अब चलकर परिक्रमा मुश्किल है. तो हमने कहा कि गाड़ी में हम परिक्रमा, तो हम पोथी जी गाड़ी में लेकर गिरनार की परिक्रमा में गए थे. हम कोई सिंह दर्शन करने नहीं गए, अचानक सिंह बैठा पाया, बंदर देखे, कोई और तो अचानक दर्शन के लिए. बाकी हमारो हेतु पोथी ले मुझे दो. अभी मैं वृंदावन जाने वाला हूँ तो वहां की व्रज यात्रा में करूँ पोथी लेकर. इससे पहले मैं मेरे मूल स्थान गिरनार नी परिक्रमा करके जाना चाहता था, इसलिए हम. तो आज समग्र मामलो हवे सामे आव्यो छे तेने लईने आरटीआई एक्टिविस्ट भानु ओडेदरा पण जोडाई चुक्या छे. भानु जी स्वागत छे वीटीवी न्यूज मां, शुं कहेशो हवे मोरारी बापुनी तस्वीर पण સિંહ સાથેની વાયરલ થઈ છે, ચોક્કસપણે કહી શકાય કે નિયમનું આમાં ભંગ થયું છે? જી ભાનુજી અવાજ આવી રહ્યો છે? ફરી એક વાર આપને પૂછીશ ભાનુજી કે મોરારી બાપુની સિંહ સાથેની તસવીર વાયરલ થઈ છે, કાયદાનું ભંગ થયો છે તે સ્પષ્ટપણે દેખાઈ આવે છે, શું કહેશો? હા, એમાં હું કે મોરારી બાપુ જે સત્તાઓ આજે પાછલો દિવસ છે અને જે ગીર અભિયાન છે અનામત જંગલ છે એની અંદર અત્યારે હોવાથી વેકેશન છે અને મોરારી બાપુ એ જ્યાં સિંહ દર્શન કરેલા છે લોકલ કરેલા સિંહોના સિંહ દર્શન કરેલા છે પ્લસ એની ફોટો સેશન કરેલું છે. ફોટો સેશન કરવું એ વાઇલ્ડ લાઈફ નો જે ગુનો બને છે વન્ય પ્રાણી અધિનિયમ મુજબ મોરારી બાપુએ
જે કાયદાનો ભંગ કર્યો છે એના ઉપર ગુનો દાખલ કરવો જોઈએ અને દંડની કાર્યવાહી કરવી જોઈએ, એટલા માટે મારી માગણી છે. જી બિલકુલ, આભાર ભાનુજી તમામ વાતચીત બદલ. તો ફરી એકવાર બ્યુરો ચીફ દેવસી આપણી સાથે જોડાયેલા છે. દેવસી શું કહેશો, જે રીતે હવે સ્પષ્ટપણે દેખાઈ આવે છે, આરટીઆઈ એક્ટિવિસ્ટે પણ જણાવ્યું કે હવે કડક કાર્યવાહીની માંગ થઈ રહી છે, ખાસ કરીને કાયદા અને નિયમનું પણ આમાં પાલન થયું નથી, શું કહેશો? જી, ખાસ વાત એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ સમાજમાં મોભાનું સ્થાન ધરાવતો હોય અને એની સામે એટલે કે એના ફોલોઅર્સ ખૂબ મોટા પ્રમાણમાં હોય, ત્યારે એની વાતને મહત્વ આપવામાં આવતું હોય, એક વાત ઉપરથી હજારો લોકો એની વાતને સમજી શકતા હોય, ત્યારે એ વ્યક્તિની જવાબદારી બની જાય છે કે એને એક મોભાદાર રીતે વર્તવું અને એને નિયમોનું પાલન કરવું. જ્યારે મોરારી બાપુના કેસની વાત કરવામાં આવે તો મોરારી બાપુ પણ એ જ કેટેગરીમાં આવે છે કે જેને એક બોલની કિંમત છે, જે એમ કહે છે તો એના લાખો ફોલોઅર્સ એને અનુસરણ કરતા હોય છે. ત્યારે મોરારી બાપુએ પણ એક આચરણની એક એની એક એક નીતિ નિયમ હોય છે અને એનું પાલન કરવું ખૂબ જરૂરી બની જાય છે. મોરારી બાપુના કેસની વાત કરવામાં આવે તો મોરારી બાપુનો જે જવાબ છે એ ગળે ઉતરતો નથી. મોરારી બાપુએ એવું કહ્યું કે અમે જ્યારે પરિક્રમા કરવા જતા હતા ત્યારે રસ્તામાં સિંહ મળી ગયો. નો ડાઉટ, તમે જ્યારે ફરવા જાઓ ત્યારે રસ્તામાં સિંહ મળે, પરંતુ સિંહની સાથે એટલે કે જંગલની અંદર નીચે ઉતરી અને સિંહની સેલ્ફી લેવી એ તો ગેરકાયદેસર છે જ. અને મોરારી બાપુ છે એ ગેરકાયદેસર એ નિયમો પણ જાણે છે. મોરારી બાપુ અનેક સિંહના મુદ્દે ખુલ્લું બોલી ચૂક્યા છે, સિંહ સંરક્ષણમાં એની ભાગીદારી રહી ચૂકી છે. તેઓ ગીર વિસ્તારની અંદર અને ખાસ કરીને દરિયાઈ વિસ્તારની અંદર સિંહનું સંરક્ષણ થવું જોઈએ, લોકોને જોડવા જોઈએ એ પ્રકારના કેમ્પેન પણ ચલાવી ચૂક્યા છે. તો મોરારી બાપુ આ પ્રકારની મિસ્ટેક કેવી રીતે કરી શકે એ સૌથી મોટો મુદ્દો બની જાય છે. બીજો મુદ્દો એ છે કે મોરારી બાપુ ત્યાંથી અટકા નથી, વાત છે એ માત્ર ગાડી પૂરતી સીમિત નથી. તેઓ સિંહની નજીક ગયા અને સિંહ સાથે ફોટો પણ પડાવ્યો અને સાથે સાથે તેણે ઈચ્છા દર્શાવી કે હજુ મારે સિંહની નજીક જવું છે, હજુ મારે સિંહની માથે હાથ ફેરવવો છે. એનો મતલબ શું થાય છે કે શું એક સંત છે એ સંતને કોઈ નિયમોનું પાલન નિયમોથી પર હોય છે? શું આ પ્રકારની ઘટનાઓ છે એ વ્યક્તિ જે છે એ વ્યક્તિની જે પોતાની જે વાત છે નિયમોથી પર શું હોય શકે? આ પ્રકારના સંજોગો ઉભા થયા છે. તો આ તમામ પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોનો જવાબ મોરારી બાપુએ આપવાનો રહેશે. સાથે સાથે વન વિભાગ અને સરકાર પણ હકીકતમાં આવી છે, કારણ કે સરકારની સામે પડકાર ઉભો થયો છે કે એક ઇન્ફ્લુઅન્સ ધરાવતા વ્યક્તિ એ સમાજના મોભાદાર વ્યક્તિ અને જેના લાખો અનુયાયીઓ છે એ વ્યક્તિની સામે હવે એક એક વિષમાં ભરાઈ ચૂક્યા છે. તો સરકાર